જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. श्याम सुंदर श्री यमुने महारानी की जय. श्री वल्लभाधीश की जय. श्री गोसाई जी परम दयाल की जय. વિનોદભાઈ ગજ્જર સર્વપ્રથમ વૈષ્ણવ આજે પણ ઉપસ્થિત થઈ ચૂક્યા છો. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. સરસ. વિજયભાઈ માથુકિયા એ પણ સુરતથી ઉપસ્થિત થઈ ચૂક્યા. ખૂબ જ સુંદર સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મહેન્દ્રભાઈ ટી કોરાટ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. ગોપાલભાઈ ઘુમલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો વૈષ્ણવો આપણે રોજના સમય અનુસાર અત્યારે પણ લાઈવ થઈ ચૂક્યા છીએ અને આજે પણ આનંદના આવિષ્કારની અંદર આનંદ છે ઘણો બધો પ્રાપ્ત કરીશું વૈષ્ણવો. કેમ કે આપણે જે ભગવદ્ વાર્તા અત્યારે કરી રહ્યા છીએ, ભગવદ્ ગુણાનુવાદ કરી રહ્યા છીએ, એમાં શ્રી વલ્લભ છે એમનાથી પરિચિત થઈ રહ્યા છીએ અને આનંદ સાગર છે શ્રી વલ્લભ. તો અવશ્ય આનંદ આપણને પ્રાપ્ત થાય. જ્યાર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો વૈષ્ણવો, ગઈકાલે આપણે આનંદના આવિષ્કારની અંદર જાણ્યું કે શ્રી વલ્લભે સર્વપ્રથમ બ્રહ્મ સંબંધ છે એ દામોદરદાસ હરસરણીને આપ્યું છે અને કૃષ્ણદાસ મેઘનને પણ આપ્યું છે. અને બ્રહ્મ સંબંધ છે એમનો શું અર્થ છે એ પણ છે શ્રી મહાપ્રભુજી એમણે છે સમજાવ્યું છે. અને હવે આજે આપણે આગળ જાણીએ કે મહાપ્રભુજી છે એ આ શિષ્યોને શું કહી રહ્યા છે, સેવકોને શું કહી રહ્યા છે. દમલા, આમ બ્રહ્મ સંબંધની પ્રતિજ્ઞા કરવાથી જીવ અહંતા અને મમતામાંથી મુક્ત થાય છે અને તેના સ્વભાવની જે દુષ્ટતા એ નિર્મળ થાય છે. તો તેને હવે તેની ભગવદ પ્રાપ્તિ માટે સેવા અને સ્મરણ કરવામાં પેલા 5 દોષો જે હતા એ અંતરાય રૂપ બનતા હતા, એ હવે અંતરાય રૂપ છે એ બનતા નથી અને તેનું મન હવે સદાકાળ છે એ પ્રભુમાં લાગેલું રહે છે. પણ કૃપાનાથ, બ્રહ્મ સંબંધ લીધા પછી જીવ ભગવત સેવા ન કરે તો તે દોષો ફરી લાગે ખરા? એ વાત જ્યારે કરી અને એ જે દોષો છે એનાથી હંમેશા બચવા રહેવા માટે આપણે શું કરવું જોઈએ? એટલે શ્રી મહાપ્રભુજીએ જવાબ આપ્યો કે દમલા, લૌકિક દ્રષ્ટાંતથી આ વાત આપણે સમજીશું તો ખૂબ જ સરળ રીતે આપણને સમજાશે. જો એક કન્યા છે એ ઉંમરલાયક થતા મૂર્ત્યો શોધી અને તેનું વાગદાન કરવામાં આવે છે, તો આ વાગદાન અલૌકિકમાં અષ્ટાક્ષર મંત્ર આપીને કરવામાં આવે છે. જીવ છે એ પણ અષ્ટાક્ષર મંત્રનો ઉચ્ચાર કરી અને શ્રી કૃષ્ણનું શરણું છે એ સ્વીકારે છે અને તેમને પોતાના અલૌકિક સ્વામી તરીકે સ્વીકારે છે. પરંતુ વાગદાન પામેલી કન્યા પોતાના સ્વસુર ગૃહે જઈ અને રહી શકતી નથી. એટલે વૈષ્ણવો, સગાઈ પછીની વાત છે. સગાઈ પછી તરત જ છે એ કાંઈ સસુરના ઘરે છે એ રહેવાનું હોતું નથી. પણ પતિ નક્કી થઈ ગયો છે તો મનની અંદર હંમેશા એમનું સ્મરણ હોય અને કાયમી તે છે એ સગાઈ પછી એટલે કે વાગદાન પામેલી કન્યા પોતાના સસુર ગૃહે જઈ અને રહી શકતી નથી કે પોતાના પતિની સેવા છે એ પણ કરી શકતી નથી. તો તે કન્યાને પોતાના પિતૃગૃહે રહી, પિતાના ઘરે રહી અને પતિના મહાત્મ્યને જાણી તેનું સ્મરણ કરવાનો જ અધિકાર હોય છે. તો તેવી રીતે શ્રી અષ્ટાક્ષર મંત્ર પામેલા જીવનને છે ભગવત સેવા કરવાનો અધિકાર છે એ મળતો નથી, પરંતુ માત્ર ભગવત સ્મરણ કરવાનો, ભગવદ લીલાઓનું સ્મરણ, કીર્તન અને ચિંતન કરવાનો અધિકાર છે એ પ્રાપ્ત થાય છે. એટલે વૈષ્ણવો, આ પ્રકારે આપણે ભગવત લીલાનું, ભગવત સ્મરણ કરવાનું કર્તવ્ય આપણું રહે. અષ્ટાક્ષર મંત્ર છે એ આપણે નામ મંત્ર લીધા પછી
સેવા છે એ આપણે તુરત જ શરૂઆત ન કરી શકીએ. તો તે કરતા કરતા જેમ પેલી કન્યાની તન અને મનની આસક્તિ તેના પતિ પ્રત્યે વધે છે, થાય છે, તેમ જીવને પણ પ્રભુના મહાત્માની જ્યારે સમજણ પડે, એના સમજથી પ્રભુ પ્રત્યે એને સ્નેહ જાગે છે. તો સમય થતા કન્યા છે એ અગ્નિ અને બ્રાહ્મણની સાક્ષીએ સપ્તપદીની પ્રતિજ્ઞા કરી અને પતિનો હાથ સ્વીકારે છે અને લગ્ન ગ્રંથિથી જોડાય છે. ત્યારે તેને સ્વસુર ગૃહે જઈ અને સદાકાળ રહી અને પતિ સેવા કરવાનો અધિકાર મળે છે. તેવી જ રીતે જીવ પણ મારી એટલે કે શ્રી વલ્લભની અને તુલસીજીની સાક્ષીએ બ્રહ્મ સંબંધ મંત્રરૂપી સપ્તપદીની પ્રતિજ્ઞા કરી અને પ્રભુને પોતાની જાત સોંપી દે છે. ત્યારે તેને ભગવત સેવા કરવાનો અધિકાર મળે છે. એટલે કે બ્રહ્મ સંબંધ લીધા પછી ભગવત સેવા કરવાનો અધિકાર મળે છે. અને પેલા 5 દોષો તેમાં પ્રતિરૂંબ બની શકતા નથી. તેથી જ બ્રહ્મ સંબંધ લીધા પછી દરેક જીવે પ્રભુને દયા સિવાય એટલે કે અસમર્પિત વસ્તુઓનો ત્યાગ કરી અને પોતાની સર્વ કઈ જરૂરિયાતો પ્રભુને સમર્પી દેવી જોઈએ અને તે રીતે તેનું જીવન છે એ સેવામય બનાવવું જોઈએ. તો જ બ્રહ્મ સંબંધી જીવ આ દોષોની અસરથી છે એ દૂર રહી શકે અને ભગવત કૃપાથી ભગવત પ્રાપ્તિ કરી અને પરમાનંદને પામી શકે છે. તો કૃપાનાથ, આપના જ મુખારવિંદથી સાંભળેલી શાસ્ત્ર ચર્ચા પરથી અમે એવું સમજ્યા છીએ કે પ્રભુને જે આપવામાં આવે તે દેવદ્રવ્ય કહેવાય અને તેનો ઉપયોગ આપણે કરીએ તો આપણને અપરાધ લાગે. જો આ બધું પ્રભુને આપી દીધું તો પછી ઉપયોગ છે એ અમારાથી કેવી રીતે થઈ શકે? દમલા, તે શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો. શાસ્ત્ર આજ્ઞામાં દાનની વાત છે. એકવાર આપેલું દાન આપણા ઉપયોગમાં લઈ શકાતું નથી. તેમ કરવાથી ચોક્કસ અપરાધ થાય છે. પરંતુ કોઈ પણ મનુષ્ય દાન છે ક્યારે કરી શકે કે જ્યારે તે વસ્તુ તેની પોતાની માલિકીની હોય તો બીજાની વસ્તુઓ છે એ દાનમાં આપી દેવાનો આપણને કોઈ અધિકાર ન હોય. તો અહીં તો આપણું કહેવાય તેવું કશું જ હતું જ નહીં અને છે પણ નહીં. તો આ જે કંઈ છે તે તો બધું પ્રભુનું જ હતું અને પ્રભુનું જ છે. તો આપણે પ્રભુની સર્વ વસ્તુઓને અજ્ઞાનતાથી આપણી માની બેઠા છીએ અને પચાવી પાડી છે. તો જેમનું હતું તેમને પાછું સોંપવું જોઈએ, તે ન્યાયનો સિદ્ધાંત છે. તો જ્યારે આપણામાં સમજ આવી કે આ સર્વ પ્રભુનું છે ત્યારે આપણે પ્રભુને સર્વસ્વ પાછું સોંપી દેવું જોઈએ. અને હવે આપણું તો કંઈ જ નહીં, બધું પ્રભુને સોંપી દીધું. આમ પાછું સોંપી દીધા પછી પ્રભુના દાસ બની અને રહેવાની આપણે પ્રતિજ્ઞા કરી છે. તો જેમ જગતમાં સ્વામી અને દાસનો સંબંધ હોય છે તેમ અહીં પણ આપણે પ્રભુ સાથે છે એ દાસનો સંબંધ છે. તો જગતમાં દાસ પોતાના માલિકની સેવા કરે છે, તેને સુખ થાય તે પ્રકારે સર્વ પ્રયત્નો કરે છે, પોતાનું સમગ્ર જીવન છે એ માલિકના સુખ માટે ખર્ચી દે છે અને તેના બદલામાં માલિક પોતે ભોગવેલી વસ્તુઓ છે એ દાસને તેના ઉપયોગ માટે, તેના જીવન નિર્વાહ માટે આપે છે. તો દાસ માલિક માટે આપેલી વસ્તુઓ છે એ માલિકને વાપરવા ન આપતા પોતે વાપરે છે. તો તેનો માલિક તેના પર અપ્રસન્ન છે એ થાય, ગુસ્સે પણ થાય. પરંતુ માલિક છે તો માલિક માટેની વસ્તુઓ માલિકને આપીને પછી માલિકની વાપરેલી વસ્તુ પોતે વાપરવાનો આગ્રહ રાખે ત્યારે તેનો માલિક છે એ પ્રસન્ન થાય છે અને તે જ દાસ ધર્મ છે. તો પ્રભુની વસ્તુઓ પ્રભુને અંગીકાર કરાવી પછી તેમની આજ્ઞા લઈ અને આપણા જીવન નિર્વાહ માટે વાપરીએ તેનું નામ સમર્પણ. તો તે દાન નથી અને માટે તેનો અપરાધ છે જીવને લાગતો નથી. અસ્મિતાબેન સુદાણી સુરતથી સ્વાગત છે. દિનેશભાઈ રાજાણીનું સ્વાગત, અમરીશભાઈ છત્રાળા સ્વાગત છે, મંગલાબેન આપનું પણ સ્વાગત છે, હંસાબેન પટેલ, શોભનાબેન પાનસુરિયા, નૂતનબેન જાવિયા, પાવતીબેન, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. રજનીકભાઈ ચીખલિયા સ્વાગત છે, શામજીભાઈ, પમીબેન, પ્રિન્સભાઈ, આપ સર્વ પરિવારજનોનું સ્વાગત છે. નંદાભાઈ ભાટિયા આપનું સ્વાગત છે. મનીષાબેન અઘેરા, ગીતાબેન સૂચક, જયંતિભાઈ, જે કે પટેલ
આપનું પણ સ્વાગત. ભારતીબેન અઢિયા, જે.આર. વડાલિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત કરું છું. વાહ ભાઈ વાહ, લાગી ગયો લાગી ગયો લાગી ગયો રે, શ્રી વલ્લભ તમારો રંગ મને લાગી ગયો રે. દલડામાં લાગ્યો મારા મનડામાં લાગ્યો, રોમે રોમે શ્રી વલ્લભ પ્રભુ પ્રગટ થયા રે, શ્રી વલ્લભ તમારો રંગ મને લાગી ગયો રે. સરસ શોભનાબેન કે શાંગાની, આપનું પણ સ્વાગત છે. દમલા આ રીતે જીવે પોતાનું સર્વ સમર્પણ કરી અને પ્રભુના શરણે રહી અને તેમની સેવા કરતા કરતા જીવન છે વ્યતીત કરવું જોઈએ. દાસ તેને કહેવાય કે જે માલિકની આજ્ઞાનું અક્ષરશઃ પાલન કરે, પરંતુ તે દાસમાં માલિક પ્રત્યેનો સ્નેહપૂર્ણ સ્વરૂપે પ્રગટ થયો હોતો નથી. તેથી તે માલિકની આજ્ઞાનું જ પાલન કરે છે. તે સિવાય માલિકનું સુખ પોતાની રીતે વિચારી શકતો નથી, પરંતુ ધીમે ધીમે માલિક છે એની આજ્ઞાઓ પ્રમાણે તેની સેવા કરતા કરતા તેને માલિક પ્રત્યે હૃદયનો સ્નેહ થાય અને પોતાના મનથી એ માલિકની પ્રસન્નતાના ઉપાયો વિચારી અને આચરવા માંડે. ત્યારે તે એક કક્ષા ઉપર જાય છે અને દાસમાંથી એ સેવક બને છે. તો સેવક તેને કહેવાય કે જેને પોતાની જાતે પોતાના માલિકનું સુખ વિચારી અને તે માટેના પ્રયત્નો એ કરે. આમ સેવક ધર્મનું આચરણ કરતા કરતા સેવક અને માલિક એ બંને વચ્ચે પરસ્પર અતૂટ પ્રેમ સંબંધ છે સ્થાપિત થાય છે. અને આ સેવક છે માલિક સિવાય બીજું કશું વિચારે નહીં અને બીજું કશું જ છે એ કરે પણ નહીં. તો એવો ઉત્કટ એવો પ્રેમ અનુભવે અને માલિકને પણ તેના પ્રત્યે એવો જ ઉત્કટ પ્રેમ છે એ જાગે, ત્યારે તે સ્નેહની પરમ કક્ષા છે. તો ગજન ધાવન અને એમના પ્રભુ શ્રી નવનીત પ્રભુ એ શ્રેષ્ઠ ઉદાહરણ છે વૈષ્ણવ આ વાત માટે. તો જેને ભગવદીય ધર્મ કહેવાય છે. આમ બ્રહ્મ સંબંધ દ્વારા પ્રભુને આપણું સર્વસ્વ સમર્પણ કરી અને અહંતા મમતા છોડી દાસ બની સેવા કરતા કરતા સેવક બની અને ભગવદીય બનવું એ જ વૈષ્ણવ જીવનનું અંતિમ લક્ષ્ય છે, ભગવદીય બનવાનું. તો આવી રીતે ભક્તિનું બીજ છે એ બ્રહ્મ સંબંધથી રોપાય છે અને શ્રવણ કીર્તન અને લૌકિક ત્યાગથી બીજનું પોષણ થાય છે અને તેમાંથી લૌકિક રાગનો વિનાશ થતા ભગવદ પ્રેમના અંકુર છે એ ફૂટે છે અને પ્રભુમાં પ્રેમ વધતા ઘરમાંની આસક્તિ દૂર થાય છે અને પ્રભુમાં આસક્તિના પુષ્પ પાંગરે છે. અને પછી પ્રભુ સિવાય આપણને કંઈ ન દેખાય, તો પ્રભુ સિવાય રહી જ ન શકાય એવા વ્યસન દશા ઉપર છે આપણે આવી જઈએ તો વ્યસન દશા રૂપી ફળ એ ભક્તિના વૃક્ષને આવે છે. તો આ ભક્તિની ચરમસીમા છે. દમલા દરેક વૈષ્ણવનું આ અંતિમ લક્ષ્ય છે. એ પ્રભુએ કૃપા કરી આજે મને સમજાયું અને આજ્ઞા કરી છે પ્રભુએ કે તમે જે જીવને બ્રહ્મ સંબંધ મંત્ર આપી મને સોંપશો તેનો હું કદી ત્યાગ નહીં કરું. માટે દરેક જીવની એકમાત્ર ફરજ છે કૃષ્ણ સેવા. દમલા આમ પ્રભુએ કૃપા કરી તારા જેવા તેમના અતરંગ પુષ્ટિજીવો માટે જ આ માર્ગ છે પ્રગટ કર્યો છે. તેથી ભગવત સેવા આપણા પોતાના શરીરથી દ્રવ્યથી એકચિત્ત થઈ કરતા કરતા સેવાની અંતિમ કક્ષા એટલે માનસી સેવા સુધી જવાનો પ્રયાસ છે કરવો જોઈએ. એ જ પુષ્ટિજીવનું એકમાત્ર કર્તવ્ય છે. પુષ્ટિ માર્ગના પાયાના સિદ્ધાંતનું આ અદ્ભુત રહસ્ય શ્રી વલ્લભના મુખારવિંદથી સાંભળી અને સૌ સેવકો ખૂબ જ પ્રસન્ન થયા. તો આપશ્રીએ આજ્ઞા કરી કે દમલા મેઘન તમે ખૂબ જ ભક્તિભાવથી મારી સેવા કરી છે અને તેથી તમને સઘ્ય માનસી સેવા સિદ્ધ થશે. એટલે સીધે સીધી તમને માનસી સેવા સિદ્ધ થઈ જશે, કારણ કે આપે મારી સેવા કરી. મહાપ્રભુજી કહે છે. તો સંવત 1549 શ્રાવણ સુદ 12 મંગલ દિને ભક્તિનગર એવા શ્રીમદ ગોકુલ ધામમાં ગોવિંદ ઘાટ ઉપર પુષ્ટિ માર્ગનું આ પ્રકારે પ્રાગટ્ય થયું અને ત્યાં શ્રી વલ્લભે વ્રજ પરિક્રમા કરવાનો સંકલ્પ કરી અને પરિક્રમા માટેની સર્વ તૈયારીઓ કરી અને આપ તે માટે ફરી મથુરા પધાર્યા છે.
બોલો શ્રી વલ્લભાધીશ કી જય. કૃષ્ણાબેન સુદાણી સ્વાગત છે. મીરભાઈ ગધેસરિયા સ્વાગત છે. વલ્લભભાઈ પટોલિયા આપનું પણ સ્વાગત કરું. પ્રવીણભાઈ વસોયા સ્વાગત છે. ઉષાબેન મોદી, અશોકભાઈ વઘાસિયા, મયંકભાઈ સાકરિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. હેમાબેન ગુજરાતી સ્વાગત છે. પ્રવીણભાઈ વસોયા સ્વાગત છે. અનસુયાબેન સોલંકી અને પ્રભુદાસભાઈ સોલંકી કેશોદથી ઉપસ્થિત થઈ ચૂક્યા છો. આપ સર્વનું સ્વાગત છે. ખૂબ જ સરસ. શોભનાબેન ખૂબ સરસ. તો હવે પ્રકરણ 9 ની અંદર આપણે આગળ વધીએ વૈષ્ણવો. અહીંયા પ્રકરણ 18 છે પૂર્ણ થયું અને પ્રકરણ 19 ની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ. પ્રભુ છે એ મથુરા પધાર્યા છે. જ્યાર વડાલિયા જય હો. મંગલાબેન જય હો. તો વ્રજના 12 વનોમાંનું એક વન છે બહુલાવન. વાહ ભાઈ વાહ. તો બહુલાવન હોય વૈષ્ણવો નામ આવે ત્યાં કેટલો આનંદ આવે. એની લીલાઓ છે બહુલાવનની, મન આપણને યાદ આવવા લાગે. જય હો વિનોદભાઈ, જય હો શોભનાબેન. તો પરિક્રમા દરમિયાન શ્રી વલ્લભે બહુલાવનમાં કૃષ્ણકુંડ ઉપર છોકરના વૃક્ષ નીચે મુકામ કર્યો છે અને આપ પ્રાતઃ સંધ્યા કરતા ત્યાં બિરાજ્યા હતા. હેમાબેન જય હો. ત્યારે બહુલાવનના વાસીઓ આપ શ્રીની સન્મુખ આવ્યા અને ગામના આગેવાનો હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, મથુરામાં આપે હિન્દુ ધર્મના રક્ષણ માટે બતાવેલ એ ચમત્કારની પ્રતાપી વાતો સાંભળીને અમે ખુશ થઈ ગયા હતા અને ત્યારથી આપ અહીં પધારો એ શુભ દિવસની અમે ઇંતજારી કરતા હતા, રાહ જોતા હતા. તો મહારાજ, અહીં પણ હિન્દુ ધર્મ માટે મુશ્કેલી ઊભી કરી છે તો આપણે ગાયોને માતા સમાન ગણીએ છીએ અને ગૌ સેવા અને ગૌ પૂજન કરીએ છીએ. મહારાજ, અહીં એક પથ્થરની ગાય મૂર્તિ છે. અહીં એક પથ્થરની ગાયની મૂર્તિ છે અને પ્રાચીન સમયમાં એ સ્થળે એક સિંહનો આ ગાયે છે એ સામનો કર્યો હતો અને તેની યાદમાં તે ગાયની અહીં મૂર્તિ છે એ સ્થાપિત થઈ છે અને વ્રજવાસીઓ આ ગાયનું દરરોજ પૂજન કરે છે. તો મહારાજ, વ્રજ પ્રદેશનો નવો આવેલો સુબો અમારા ગૌ પૂજનમાં અમને અવરોધ ઉભો કરે છે. આવી વાત છે આ બધા ગામવાસીઓએ શ્રી વલ્લભને કરી. જય હો જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, જય હો સ્વાગત. ગોપાલભાઈ ઘુમલિયા જય હો. ગજન ધાવન વિના નવનીત પ્રભુ રોજ ભોગ ના, એના વિના રાજભોગ પણ ના આરોગ્યો. તો આ છે સેવક અને સેવ્યનો સંબંધ છે વૈષ્ણવો. તો એક દિવસ અહીં મેળો ભરાયો હતો અને ત્યારે તે નાનકડા લશ્કર સાથે અહીંયા આવી પહોંચ્યો અને અમને બધાને ભેગા કરી તેણે ગુસ્સે થઈને કહ્યું કે મૂર્ખાવો, આ શું ગાંઠ પણ માંડ્યું છે? પથ્થરની મૂર્તિઓ પૂજવાથી કે શું ખુદા મળતો હશે? શું આ પથ્થરની ગાય કેટલી પૂજા સાચી ગૌ પૂજા બની જતી હશે? પથ્થરની ગાયની પૂજા કરો તો શું સાચા ગાયની પૂજા થાય? આ બધા ઢોંગ અને ધતિંગ છે, તે છોડી દો. હું દિલ્હીના શહેનશાહ વતી આ ફરમાન કરું છું. અહીં જો હવે કોઈ પછી આ પથ્થરની ગાયની પૂજા કરતા પકડાશે તો તેને સખત શિક્ષા કરવામાં આવશે કે આવું અમને કહી ગયો છે. તો હવે આવી વાત છે એ બધાએ કરી મહાપ્રભુજીને અને પછી કહે છે કે મહારાજ, અમે અમારી આવડત પ્રમાણે સમજાવવાનો મનાવવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ એ એકનો બે ન થયો અને આખરે તેણે અમને કહ્યું કે જો આ પથ્થરની ગાય તમારું નીરેલું ઘાસ ખાય, એટલે આપણે નીણ નાખીએ ગાયને તો ઘાસ નાખીએ તો એ ખાય, તમારું નીરેલું ઘાસ છે એ આ પથ્થરની ગાય ખાય તો જ હું તમને તેનું પૂજન કરવાની છૂટ આપું. તો ત્યારથી મહારાજ અમારું ગો પૂજન બંધ થઈ ગયું. તો આપ કંઈક ચમત્કાર કરી બતાવો કે જેથી એ સુબો અમને આ નિર્વિઘ્ને ગૌ પૂજન છે એ કરવા દે. તે આપ શ્રી આજ્ઞા કરી કે તે સુબાને આજે સંધ્યાકાળે મારી પાસે લઈ આવો. પ્રભુ પર વિશ્વાસ રાખો, ગૌ પૂજનની તમારી હૃદયની શુદ્ધ અને નિષ્કામ ભાવના હશે
તો પ્રભુ કૃપા કરીને સર્વ અનુકૂળતા છે એ કરી આપશે. તો આ સમાચાર પવન વેગે બહુલાવનના ગામમાં અને આજુબાજુના ગામોમાં પણ પહોંચી ગઈ અને સૌ ગામ લોકો છે બહુલાવનમાં આવેલી ગાયની મૂર્તિ પાસેના મેદાનમાં સાંજ થતા થતા એકઠા થવા લઈ ગયા અને ગામના આગેવાનો આવી અને શ્રી મહાપ્રભુજીને એવી વિનંતી કરી કે મહારાજ, આપની આજ્ઞા પ્રમાણે તે સુબાને અમે બોલાવી લાવ્યા છીએ, આપ પધારો. તો શ્રી વલ્લભ પોતાના સેવકો સહિત ત્યાં પધાર્યા. ત્યાં આપ શ્રીએ સુબાને પૂછ્યું કે હિન્દુ ધર્મમાં ગાય માતા જેટલી જ પવિત્ર છે અને પૂજનીય છે, તો અમે સૌ હિન્દુઓ ગાયનું પૂજન કરવું એને અમારા ધર્મનો એક અંશ માનીએ છીએ, તો તેમાં તમને શી આપત્તિ છે? તમે શા માટે આ નિર્દોષ ગ્રામજનોની નિર્દોષ પૂજા ભક્તિ રોકો છો? તો તમારા બાદશાહે તો મને ખાતરી આપી છે કે મારા રાજ્યમાં સૌને પોતાની ઈચ્છા પ્રમાણે ધર્મ પાલન કરવા દેવામાં આવશે, કોઈના પર ધર્માંતરની બળજબરી કરવામાં આવશે નહીં. ત્યારે તમે આવું શા માટે કરો છો? મહારાજ, ધર્મ પાલનની સામે મારો વાંધો નથી, પરંતુ ઢોંગ ધતિંગ છે આ તો, એના સામે મારો વિરોધ છે. સાચી ગાયની પૂજા કરવા સામે મારે કશું કરવાનું નથી, પરંતુ આ તો પથ્થરની મૂર્તિ છે, હવે તેને પૂજવાથી શું લાભ થવાનો છે? તો એટલા માટે મેં તેમને આ મૂર્તિ છે એની પૂજા કરતા અટકાવ્યા છે. ભાઈ, તમારા મનથી એ મૂર્તિ હશે, પરંતુ અમારા મનથી તેમનામાં ગાયની પવિત્રતા અને પૂજનીયતા છે એ રહેલી છે. કારણ કે જગતના જળ અને ચેતન પ્રત્યેક પદાર્થમાં ઈશ્વર રહેલો છે. ઈશ્વરનો જે જીવ અંશ જીવતી ગાયમાં છે તે જ ઈશ્વરનો સંદેશ આ પથ્થરની ગાયમાં પણ છે, સદંશ અંશ છે એમાં. તો તેથી અમે કેવળ આ પથ્થરને પૂજતા નથી, પરંતુ તે પથ્થરમાં રહેલા ઈશ્વરના સદંશને પૂજીએ છીએ. તો અમારી શ્રદ્ધાને છે એ પૂજીએ છીએ અને તે દ્વારા ગૌભક્તિ માટે અમારા આચાર અને વિચારને સ્થિર કરીએ છીએ. તો તેથી આ ગૌ પૂજા એ તો જીવતી જાગતી સૌ ગાયની પૂજાનું પ્રતીક છે, માટે તમારે આ બાબતમાં વિરોધ કરવો એ યોગ્ય નથી. મહારાજ, મેં આપના વિશે ઘણી વાતો સાંભળી છે. મથુરામાં આપે બતાવેલ ચમત્કાર પણ હું જાણું છું. જો આપ ચમત્કારી મહાપુરુષ હો તો આ પથ્થરની ગાય છે એને ઘાસ ખાતી કરી ગયો, એટલે ઈશ્વરનો અંશ તેમાં હોય તો ઈશ્વર ચાહે તે કરી શકે. તો મારી નજરે આ પથ્થરની ગાય ઘાસ ખાય તો હું આ વ્રજવાસીઓને તેની પૂજા કરવાની છૂટ આપી દઉં. શ્રી વલ્લભે મંદ સ્મિત કર્યું. ભલે, તમારા દિલની વાત છે તો દિલની સાચી શ્રદ્ધા હશે અને અમને હિન્દુઓને ભક્તિ કરવાની હૈયાની જે સાચી લગન હશે તો ભગવાન એમ પણ કરશે. તો આ પથ્થરની ગાય છે એ પણ આપણા સૌની હાજરીમાં અવશ્ય ઘાસ ખાશે, તેમાં શંકા કરવાનું કશું કારણ નથી. લીલા ઘાસ છે એનો ભારો મંગાવો. લીલા ઘાસનો ભારો છે મંગાવવામાં આવ્યો. શ્રી વલ્લભે આજ્ઞા કરી કે પ્રત્યેક જીવતી ગાય તેના મુખથી ઘાસ ખાય છે એ હકીકત છે અને તેમાં નવાઈ નથી, પરંતુ પ્રભુ તો ન થઈ શકે તેવું કરવાને પણ સમર્થ છે. માટે આ ઘાસનો ભારો ગાયના મુખ પાસે ન મૂકો અને આપણે જોઈએ કે આ પથ્થરની ગાય કેવી રીતે ઘાસ ખાય છે. તો તે પ્રમાણે ગાયની પૂંછડી પાસે લાવી અને ઘાસનો ભારો છે એ મૂકવામાં આવ્યો. સૌ સ્થિર બની ગયા હતા. તમે બધા પણ બની જાઓ. વાતાવરણમાં સ્તબ્ધતા હતી. હવે શું થશે એ જોવાની આતુરતા હતી. શ્વાસોશ્વાસ સિવાય બીજો કોઈ અવાજ છે એ આવતો ન હતો અને ત્યાં સૌના આશ્ચર્ય વચ્ચે પથ્થરની તે ગાય જાણે આળસ મળી અને ટટાર થતી હોય તેમ તેના શરીરમાં ચેતન આવ્યું અને તેણે પોતાના મુખથી દિશા બદલી અને તે ઘાસના ભારાથી દિશામાં છે, ઘાસનો ભારો હતો એ દિશામાં ફરી અને તેણે ધીમે ધીમે લીલું ઘાસ છે એ ખાવા માંડ્યું. આ જોઈને ભારે આશ્ચર્ય સાથે સુબો ઝંખવાણો પડી ગયો.
સૌ ગ્રામજનોએ શ્રી વલ્લભનો અને ગૌ માતાનો છે જય ઘોષ કર્યો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, ગૌ માત કી જય. અને સુબાઈએ 2 હાથ જોડીને કહ્યું કે મહારાજ, આપ કોઈ સામાન્ય મહાપુરુષ નથી, આપ ખુદાના પૈગંબર છો. મથુરામાં આપના પ્રતાપની અમે સાંભળેલી વાત આજે નજરો નજર જોતા મને ખાતરી થઈ છે કે તમને મેં ઘણી તકલીફ આપી અને ગ્રામજનોને મેં પજવ્યા છે, તો મને ક્ષમા આપો. ભાઈ, મનુષ્ય માત્ર એ ભૂલ તો કરે છે, કારણ કે તેનામાં જ્ઞાન કરતા અજ્ઞાનપણું છે એ ઘણું વધારે છે. પરંતુ સાચો જ્ઞાની સાચો જ્ઞાની તે છે કે જે તેની ભૂલ જ્યારે પણ સમજાય ત્યારે ભૂલનો પસ્તાવો કરે અને તેની ભૂલ છે જીવનમાં ફરીથી ન કરવાનો દ્રઢ સંકલ્પ કરે. હેમાબેન ગુજરાતી, જય હો. જય હો વિનોદભાઈ, જય હો નીરવભાઈ ચોવટિયા, જય હો પાવતીબેન, ખૂબ જ સરસ. કરશનભાઈ શું કે છે? બેન કેશુડા સિદ્ધ કરતી હતી, કેશુડા સિદ્ધ કરતી હતી. બહુ સરસ, ખૂબ સરસ. તો અત્યારથી તમને છે પ્રાપ્ત થઈ ગયા. ખૂબ સરસ. વિઠ્ઠલભાઈ દોંગા, સ્વાગત છે. અશ્વિનભાઈ વેકરિયા, સ્વાગત છે. જયાબેન, જય હો. તો કોઈ પણને છે પોતાની ભૂલ પેલા એક તો સ્વીકારી લેવાની પેલી હોવી જોઈએ હિંમત, કે આપણે ભૂલ કરી છે, પછી એ સ્વીકારી લેવાય, એના પર પસ્તાવો થાય અને એ ભૂલ ફરી પાછી ક્યારેય ન કરીએ એવો દ્રઢ સંકલ્પ હોવો જોઈએ. તો તમને તમારી ભૂલનો પસ્તાવો થયો એ આનંદની વાત છે. તો હવે જીવનભર ધર્મ પ્રત્યે અસહિષ્ણુ બનશો નહીં અને દરેક માનવને તેના મત પ્રમાણે, તેની રુચિ પ્રમાણે સ્વતંત્ર રીતે ધર્મ આચરણ કરવામાં અનુકૂળતા કરી આપજો. એટલે તે શુભો છે એ માથું નમાવી અને ચાલ્યો ગયો. શ્રી મહાપ્રભુજી બહુલાવનમાં બિરાજ્યા અને આપ શ્રીએ શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. નિર્મલાબેન મકવાના, સ્વાગત છે. નૂતનબેન, જય હો. પ્રવીણભાઈ વાડી, જય હો. ખૂબ સરસ. તો વૈષ્ણવ, હવે પ્રકરણ 20 લઈશું તો થોડુંક અધૂરું રહેશે, પણ શરૂઆત કરીએ થોડીક વાર. તો અહીંયા પ્રકરણ 19મું છે એ પણ આપણે સમાપ્ત કર્યું છે. પ્રકરણ 20ની અંદર આપણે આગળ વધીએ. શ્રી ગિરિરાજજીની તળેટીમાં અન્યોર નામનું નાનકડું પણ રમણીય ગામ આવેલું છે અને ગામની એક બાજુએ શ્રી ગિરિરાજજીના ઊંચા ગિરી શિખરોના દર્શન થાય છે અને ગામની ત્રણેય બાજુઓ એ લીલા વૃક્ષોની ઘટાઓથી ભરચક છે અને ગામના ગોંદરે નયનરમ્ય વૃક્ષાવલીઓની વચ્ચે સુંદર મજાનો ગોવિંદ કુંડ શોભી રહ્યો છે અને તેવા શીતળ જળ હિલોળા લે છે. શ્રી વલ્લભ પોતાના સેવક વૃંદ સહિત અહીં પધાર્યા અને શ્રી ગિરિરાજજીના દર્શન થતા જ સૌ અતિ પ્રસન્ન થયા. આપ મુકામ માટે યોગ્ય સ્થાન શોધતા ગામ વચ્ચે થઈને શ્રી ગિરિરાજજીની તળેટી પાસે પધાર્યા અને ગિરિરાજજીની બરાબર તળેટીમાં એક વિશાળ હવેલી જેવું મકાન આવેલું હતું. તેની બહાર સુંદર મજાનો ચોતરો હતો ને અહીંથી શ્રી ગિરિરાજજીના દર્શન છે એ ખૂબ નજીકથી દર્શન એના થતા હતા. તે આપણે આજ્ઞા કરી કે આપણે અહીં જ મુકામ કરીશું. કૃષ્ણદાસ મેઘને મુકામની સર્વ વ્યવસ્થા કરી. મનીષાબેન, જય હો. તો શ્રી વલ્લભ તે ચોતરા પર બિરાજ્યા છે. આજુબાજુ સૌ સેવકો બેઠા છે. હરસાણીજીએ પૂછ્યું કે મહારાજ, આ ગામનું નામ અન્યોર કેમ પાડવામાં આવ્યું હશે? આ શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ શું હશે? અમને કૃપા કરીને આ સર્વ વાત સમજાવો. દમલા, સારસ્વત કલ્પની શ્રી ગોવર્ધન લીલાનું આ રમણીય પવિત્ર સ્થળ છે. શ્રી ગિરિરાજજીની આ તળેટીમાં સહસ્ત્ર ભુજાઓ ધારણ કરી અને પ્રભુ અહીં અન્નકૂટ આરોગ્યા હતા. વાહ ભાઈ વાહ. અને તે વખતે સર્વ ભક્તોના મનોરથ છે પૂર્ણ કરવા માટે આપ વ્રજ ભક્તો પાસેથી આગ્રહ કરીને તેમણે સિદ્ધ કરેલી સામગ્રીઓ માગતા હતા અને આરોગતા હતા. આરોગતા આન ઓર હજુ આવવા દો એમ આન ઓર આવી આજ્ઞા છે કરતા હતા. જે સ્થળે આ આજ્ઞા થઈ તે આ સ્થળ
અને તેથી તેનું નામ પડ્યું અન્યોર. તો અહીં જ ઇન્દ્ર પ્રભુની ક્ષમા માંગવા આવ્યો હતો અને તેણે અહીં ગોવિંદ કુંડ છે તૈયાર કર્યો અને તેના જલથી એને પ્રભુનો અભિષેક કર્યો હતો. તો આ એ જ સ્થળે ઇન્દ્ર દ્વારા પ્રભુનો ગોવિંદાભિષેક થયેલો, તેથી અહીં આવેલો આ કુંડ છે એ ગોવિંદ કુંડ તરીકે પ્રસિદ્ધ થયો છે. તો દમલા, આપણે અહીં એક વિશિષ્ટ કાર્ય માટે આવ્યા છીએ. જય હો કૃષ્ણાબેન, સરસ. શ્રી વલ્લભના શરણે જઈને રહીએ આનંદમાં, સેવું સદાય હું તો વ્રજના ધણીને માગું એટલું. ખૂબ જ સરસ નૂતનબેન. તો અહીંયા દામોદર દાસને શું કહી રહ્યા છે મહાપ્રભુજી કે દમલા, આપણે એક વિશિષ્ટ કાર્ય માટે આવ્યા છીએ. દક્ષિણમાં આપણે હતા ત્યારે ઝારખંડના પ્રદેશમાં રાત્રિ નિવાસ દરમિયાન મને ભગવદ આજ્ઞા થયેલી કે હું વ્રજમાં શ્રી ગિરિરાજજી ઉપર પ્રગટ થયો છું, આપ પધારીને મારી સેવા શરૂ કરો. તો આ ભગવદ આજ્ઞાનું પાલન કરવા માટે જ આપણે સત્વરે અહીં આવ્યા છીએ. દમલા, જેમણે આ આજ્ઞા કરવાની કૃપા કરી તે ક્યાં બિરાજતા હશે, તેમના દર્શન ક્યારે થશે, એની જ મને અત્યારે ભારે ઉત્કંઠા છે. તો ગિરિરાજજી ઉપર છે પ્રગટ થયો છું એવું કોણે કહ્યું? કોણ પ્રગટ થયા છે? શ્રીરાજજી બાબા પ્રગટ થયા છે. દેવ દમન, ઇન્દ્ર દમન, નાગ દમન, વૈષ્ણવો. તો આપ શ્રી પોતાના સેવકો સાથે વચનામૃત કરતા હતા અને ત્યારે થોડાક વ્રજવાસીઓ આપશ્રીની પાસે આવ્યા અને તેમનામાંના એક પ્રૌઢ અગ્રણી વ્રજવાસીએ હાથ જોડી અને વિનંતી કરી કે મહારાજ, અમે અન્યોરવાસીઓ આપનો સત્કાર કરીએ છીએ, તો આપે અહીં પધારી અમારું ગામ છે પાવન કર્યું છે. મથુરા અને બહુલાવનમાં આપે બતાવેલ ચમત્કારની વાતો સાંભળી અને અમારા કાન છે એ પવિત્ર બન્યા છે અને ત્યારથી અમારી આંખો આપના દર્શન કરવા તલસતી હતી. મહારાજ, મારું નામ સદુ પાંડે છે અને જ્ઞાતિએ બ્રાહ્મણ છું. આ ગામનો મુખી છું અને આપણા જેવા સંતોની અને તેમના દ્વારા ભગવાનની કૃપા છે તો ભર્યું ભાદર્યું વિશાળ એવું કુટુંબ છે, ઢોર ઢાખર અને જમીન પણ ખૂબ છે. હું આપના માટે શી વ્યવસ્થા કરું? આપ બિરાજ્યા છો તેની સામે દેખાતું આ મોટું મકાન નહીં મારું છે અને અમે ત્યાં રહીએ છીએ. તો આપ આજ્ઞા કરો તો આપના માટે તૈયાર રસોઈની છે એ વ્યવસ્થા કરું. આપ આજ્ઞા કરો તો સીધું સામગ્રી મોકલાવી આપું. આપ અમારા મહેમાન છો, અતિથિ છો. તો આપશ્રીના નેત્ર સંકેતથી કૃષ્ણદાસ મેઘને કહ્યું કે સદુ પાંડેજી, તમારા પ્રેમ અને આતિથ્ય સત્કારથી અમારા ગુરુદેવ છે તો ખૂબ જ પ્રસન્ન થયા છે, પરંતુ તેમનું એક વ્રત છે કે તેઓ પોતાના સેવક સિવાય બીજા કોઈનું કંઈ પણ સ્વીકારતા નથી, માટે તેમના ભોજન વગેરેની તમે ચિંતા કરશો નહીં. આમ વાતચીત ચાલતી હતી ત્યાં ગિરિરાજજીના શિખર પરથી ધીમો મીઠો મૃદુ સ્વર આવ્યો. અરે નરો, દૂધ લાવો, મને ખૂબ ભૂખ લાગી છે. સદુ પાંડેજીના ઘરમાંથી એક બાળકી ઓટલા પર આવી અને 12-13 વર્ષની તેની ઉંમર હતી. તેણે ઊંચા સાદે પ્રેમથી કહ્યું, વારી જાઉં મહારાજ, હમણાં જ દૂધ લઈને આવું છું. આપ જરા સબૂર કરો. તો દૂધ લાવવામાં વિલંબ થયો છે કારણ કે ઘેર મહેમાન આવ્યા છે, એટલે એમની જરા પરોણાગત કરી લઉં, પછી આપના માટે દૂધ લઈને આવું છું. અરે નરો, તારા મહેમાન એ કઈ એકલા તારા જ નથી, એ અમારાય મહેમાન છે. તો તું સુખેથી પરોણાગત કર, પણ પહેલા મને દૂધ આપી જા, મને ભારે ભૂખ લાગી છે. શ્રી વલ્લભ એક ચિત્તથી નેત્રો મીચી પર્વત પરથી જે બોલાતા વચનો છે એનું રસપાન કરી રહ્યા હતા અને નરો મોટા દેગડામાં દૂધ ભરી દેગડો માથે મૂકી ઝટપટ છે ગિરિરાજજી પર ચઢવા લાગી. થોડા સમયમાં ખાલી દેગડો પાછો લઈને આવી છે કટોરો. તો ચોતરા પાસેથી પસાર થતી હતી ત્યારે શ્રી વલ્લભે તેની સામે જોઈ અને મંદ સ્મિત કરી અને આજ્ઞા કરી કે બેટી, એમાં દૂધ બચ્યું હોય તો મને આપીશ? વારી જાઓ મહારાજ, આપણા જેવા સંતોની કૃપાથી અમારા ઘરમાં ઘણું બધું દૂધ છે, આપ કહો તેટલું લાવી દઉં. આમાં બહુ જ થોડું બચ્યું છે.
એટલાથી તો નાના બાળકનું પેટ પણ ન ભરાય. બેટી, મારે તો આ વાસણમાં બચેલું દૂધ જ જોઈએ, માટે વધારે દૂધની જરૂર નથી, મને એ દૂધ આપ. અને નરોએ આપશ્રીને વાસણ આપ્યું. આપે પ્રેમથી પ્રભુનો એ મહાપ્રસાદ લીધો અને ખૂબ જ પ્રસન્ન થયા. સૌ વ્રજવાસીઓ આ જોઈ રહ્યા હતા અને આપશ્રીએ આમ કેમ કર્યું એ કોઈને સમજાયું નહીં. અને નરો છે હવે ખાલી વાસણ લઈ અને ઘરમાં ગઈ અને સદુ પાંડેજી એ કહ્યું કે મહારાજ, એ મારી દીકરી છે. આપે પ્રસન્ન થઈ કહ્યું કે સદુ પાંડેજી, સાચે જ તમારા અને તમારા કુટુંબ પર પ્રભુની પૂર્ણ કૃપા છે એ ઉતરી આવી છે. અહીં પ્રભુ પ્રગટ થયા છે. મને તેમના પ્રાગટ્યથી માંડીને સર્વ વાત તમે ન કરો. સદુ પાંડેજીએ વિનંતી કરી, મહારાજ, એ વાત ઠીક લાંબી છે, તો આપ સ્નાન વગેરે કરો, ભોજન કરો અને રાત્રે હું પણ મારા કામ પતાવી આપની પાસે આવીશ અને આપને સર્વ વાત છે એ વિસ્તારથી કહીશ. તો વૈષ્ણવ, આગળની વાર્તા છે આપણે આવતીકાલથી આગળ લઈશું. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. પ્રભુદાસભાઈ સોલંકી, અનિલાબેન સોલંકી, જય શ્રી કૃષ્ણ. શૈલેષભાઈ દુધાત્રા, જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.